सुपरफाइन गर्गंटी तो माइक्रोफाइन। नमस्कार, आप જોઈ રહ્યા છો ગુજરાત પ્રાઇમ ટાઈમ। આપની સાથે હું ઝરણા। 14 કલાકમાં રાજ્યના 159 તાલુકામાં વરસાદના સમાચાર। કચ્છના રાપરમાં 3.5 ઇંચ વરસાદ ખાબક્યો। વાપી અને કપરાડામાં 2.5 ઇંચ વરસાદ પડ્યો તો લખતર ભચાઉ અને ઉમરગામમાં 2 ઇંચ વરસાદ ખાબક્યો। ભીલોડા અને રાધનપુરમાં પણ 2 ઇંચ વરસાદ પડ્યો। तो राज्य मोटाभागना जिल्लाओं में आज वरसादी माहौल छवायेलो रह्यो। हवामान विभाग की आगाही प्रमाण आना दिवसों में आज प्रकार वरसादी माहौल छवायेलो रहेशे। छेल्ला 14 कलाक की बात करिए तो राज्य 159 तालुका में वरसादी माहौल छवायेलो रह्यो। कच्छना रापर में 3.5 इंच वरसाद पड़ो। वापी और कपराड़ा में 2.5 इंच वरसाद पड़ो। थोड़ा ज वरसाद में रस्ताओ पर पानी भराई जवा समस्या सामनो करव पड़ो। लोग हजू आना दिवसों में आज प्रकार वरसादी बैटिंग यथावत रहेशे तेवी शक्यताओ छे। कच्छना रापरना दृश्य आप जोई रहा छो। आप जोई रहा छो कि जे बजारो छे तेमा पाणी भराई चूक्या छे। घूंटण समा पाणी भरावाने कारणे वाहन चालकोने भारे हालाकी भोगवी पड़ी तो दुकानदारोए पण दुकानो बंद करीने जवानी फरज पड़ी। कारण के जे रीते रस्ताओ पर पाणी भराया हता कोई पण ग्राहक आ समये आवे तेवी कोई शक्यता ज नहोती। आप जोई रहा छे महामजबूरी साथे लोको अहींथी पसार थई रह्या छे। वाहन अर्धा उपरथी पण वधारे डूबी गयुं छे। रणमां जाणे के रेलमछेल थई ते प्रकारनी तस्वीरो कच्छथी सामे आवे छे। बे कलाकनी अंदर जे वरसाद वरस्यो तेणे रापर ने जाने के पाणी पाणी करी नाख्यु। पहला धीमी धारे शरू थयो वरसाद अने त्यारबाद अचानक ज सांबेला धार वरसाद अहीं खाबक्यो अने जेनो जे वरसाद खाबक्यो होतो तेनी तस्वीरो सामे आवे छे। जेनो भोग बन्या त्यांना रहीशो। लोकोने बहार निकळवामां पण तकलीफ पड़ी कारण के एक साथे पड़ेला वरसादनी अंदर बे कलाकमां ज 3 इंच पाणी भराया। तो कच्छना रापर में मेघराजाए करी धमाकेदार बैटिंग। धोधमार वरसाद थी ठेर ठेर पानी भराया। रापर शहर ना बजारों में पानी वहता थया। बजार में जाने के नदी वही रही होय तेवा दृश्य सर्जाया। रापर में 2 कलाक में 3 इंच थी वधु वरसाद खाबक्यो। तो कच्छ में हवामान विभाग की आगाही प्रमाण धोधमार वरसाद वरस्यो। रापर सहित वागड़ विस्तार में वरसादी माहौल छवायो। रव नंदासर नीलपर सहित विस्तार में वरसाद पड़ो। खीराई डावरी तेमज बालासर में पण वरसादी माहौल छवायो। भारे वरसादने पगले रस्ता पर नदीओ वहती थई। तो कच्छमां थोड़ा ज वरसादनी अंदर आम कहेवा जोईए तो 2 कलाकनी अंदर ज करीते रस्ताओ पर पाणी भराया छे तेना वरवा दृश्यो सामे आव्या। जाणे के रस्ताओ परथी नदी वही रही होय ते पण तेज प्रवाह साथे ते प्रकारनी तस्वीरो सामे आवी। अहीं मात्र 2 कलाकमां पड़ेला वरसादमां शुं आ स्थिति थवी योग्य छे। लोकोए भारे हालाकीनो सामनो करवो पड्यो। लगातार अहीं जो वरसाद वरसे एटले के 5 कलाकथी पण वधु वरसाद थाय तो पछी अहीं शुं स्थिति सर्जाय ते कल्पवुं पण मुश्किल छे। कारण के मात्र 2 कलाकमां आ प्रकारे कच्छमां रापरमां वरसादी पाणी चारे तरफ फरी वळ्या। वधु माहिती संवाददाता મેહુલ સોલંકી આપી રહ્યા છે। મેહુલ, આમ તો તસવીરો જે સામે આવી રહી છે તે સાક્ષી પૂરે છે કે અહીં ભારે વરસાદને કારણે કેવી પરિસ્થિતિ સર્જાય, તે છતાં જાણવા માંગે છે કે માત્ર 2 કલાક પડેલા વરસાદે રાપરવાસીઓ માટે કેટલી મોટી મુશ્કેલી સર્જી? જી ચોક્કસ, જણા વાત કરીએ તો રાપર તાલુકામાં સાંજના સમયે મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી હતી, જેમાં જોત જોતામાં શહેરની બજારોમાં છે તે પાણી ફરી વળ્યા હતા। રાપરની જો વાત કરીએ તો 92 mm એટલે કે 4 ઇંચ જેટલો વરસાદ છે તે 2 કલાકમાં ખાબક્યો હતો। તો રાપરના જે રામવાવ છે પાસે ગામ આવેલું છે ત્યાં કને પાણીના વહેણ એટલા બધા વધી રહ્યા હતા કે જાણે દ્રશ્ય જોતા આપણે એવું નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા। તો સતત 2 કલાકમાં 4 ઇંચ વરસાદથી સમગ્ર રાપર છે તેની બજારો છે તે નદીમાં ફેરવાઈ હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા। તો તાલુકાના જે મોટાભાગના ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં કને પણ 2-3 ઇંચ જેટલો વરસાદ છે તે ખાબક્યો હતો। જી બિલકુલ મેહુલ, જે દ્રશ્ય સામે આવે છે જેમાં બજારોમાં પાણી ભરાઈ ગયા હોય અને તે પણ ખૂબ જ મોટા પ્રમાણમાં અહીં પાણી ભરાયેલા, જાણે કે નદી ધસમસતી વહી રહી હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા। જાણવા માંગે છું કે રાપરના એવા કયા વિસ્તારો હતા કે જાણે જ્યાં જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ? ચોક્કસથી વાત કરીએ તો સાંજના સમયે જે રીતે વરસાદ શરૂ થયો હતો ત્યારે રાપર તેમજ જે આસપાસના ગ્રામ્ય વિસ્તારો હતા, વાત કરીએ તો રાપરમાં જ 4 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો જેના કારણે આ પરિસ્થિતિ સર્જાઈ હતી। તો રાપરના જે આસપાસના ગામડાઓ છે, રામવાવ છે, ફતેગઢ છે, તે સહિતના વિસ્તારોમાં પણ 2-3 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો જેને કારણે ગામડાઓમાં પણ જાણે નદી વહેતી હોય તેવા દ્રશ્યો છે તે જોવા મળ્યા હતા। જી જી બિલકુલ, આભાર મેહુલ।
तो कच्छ बाद उत्तर गुजरात में पण भारे वरसादनी परिस्थिति जोवा मळी, ज्यां महेसाणामां समी सांज बाद वरसादनुं आगमन थयुं। हवामान विभागे अहीं भारे वरसादनी आगाही करी हती, जो कि धीमी धारे वरसाद शरू थता वातावरणमां ठंडक प्रसरी, जो कि वरसादने लईने खेडूतोमां आनंद प्रसर्यो। तो पाटण जिल्लाना त्रण तालुकामां वरसादी माहोल छवायो। हारीज, राधनपुर बाद सांतलपुर तालुकामां वरसादी माहोल जोवा मळ्यो। सांतलपुर, बाबरोली, गरामड़ी पर मढुंतरा, पकुत्रा सहित ग्राम्य पंथक में वरसाद वरस्यो, क्यांक धीमी धारे तो क्यांक धोधमार वरसादी झापटा पड़ा। तो पाटण जिल्लाना वातावरण में पलटो जोवा मळ्यो। हवामान विभाग की आगाही पगले राधनपुर तेमज हारीज में वरसादनुं आगमन थयुं। राधनपुर, कबालपुर, सातली, घरवड़ी, सातपुरा सहित ग्राम्य विस्तार में धीमी धारे वरसादनुं आगमन थयुं। हारीजना सरवाल, बोरतड़ावा, वाघेल सहित ग्राम्य विस्तार में वरसाद वरस्यो। अहीं लांबा विराम बाद फरी वरसादनुं आगमन थता धरतीपुत्रों में खुशीनो माहौल जोवा मळ्यो। वरसादने लई वातावरण में प्रसरी ठंडक। तो नवसारीना विविध विस्तार में धोधमार वरसाद शुरू थयो। नवसारी जिल्लाना गणदेवी, बीलीमोरा सहित चिखली में धोधमार वरसाद पड्यो। नवसारी जिल्ला में छेल्ला चार कलाकथी वरसादी माहौल छवायेलो जोवा मळ्यो। तो आ तरफ अमदावाद ना केटलाक विस्तारों में वरसाद वरस्यो, जेमां हाटकेश्वर विस्तार में पाणी भराया, नीचाणवाळा विस्तारों में पाणी भराया हता। तो अमदावाद ना पूर्व विस्तार में वस्त्राल विस्तार में वरसाद शुरू थयो, ज्यां समी सांजे वरसाद शुरू थता काळा डिबांग वादळोनी वच्चे धोधमार वरसाद वरस्यो। तो अमदावादना केटलाक विस्तारोमां धोधमार वरसाद वरस्यो, जेमां मणिनगरमां वरसादी पाणी भराया, रस्ताओ पर भराया पाणी, रस्ताओ पर पाणी भराता वाहन चालकोने मुश्केली सर्जाई। तो अमदावादमां पण आजे मोटाभागना विस्तारोमां वरसादी माहोल छवायेलो जोवा मळ्यो, जेमां अमदावादना पूर्व विस्तार में वधारे वरसादी परिस्थिति सर्जाई, ज्यां रस्ताओ पर पाणी भराई गया होय तेवा दृश्य सामे आव्या। खास करीने मणिनगर, हाटकेश्वर, वस्त्राल, सेटीएम जेवा विस्तारों में वरसादी माहौल ने कारणे पाणी भराई जवानी परिस्थिति उभी थई। रस्ताओ पर पाणी भराता वाहन चालकों ने भारे मुश्किली सहन करवानो वारो आव्यो। साथे ज बीआरटीएस स्टेन्ड नी आसपास पण वरसादी पाणी भराता लोगों ने परेशानी भोगावी पड़ी। सोसायटीओं में पाणी भराई चुक्या हता, तो भारे वरसाद ने कारणे ट्राफिक नी समस्या पण सर्जाई हती। एक तरफ रस्ता पर निकलता घूंटण समा पाणी, बीजी तरफ ट्राफिक नी समस्या, जेमा पूर्व में रहता अमदावाद वासीओए भारे हालाकी नो सामनो करवो पड्यो। आगाही मुजब गुजरात में अति भारे वरसाद की आगाही करवामां आवी हती। गई काल थी आगामी 5 दिवस सुधी अति भारे वरसाद नो गुजरात सामनो करशे। ते प्रमाणे अमदावाद में आज सांज थी 7 वाग्या थी अनराधार वरसाद वरसी रह्यो छे। अने अत्यारे हुं मणिनगर विस्तार में उभी छुं, तमने बतावा मांगीश के मणिनगर विस्तार में अनराधार वरसाद पड़ता मुख्य मार्गो पर ठेर ठेर पाणी भरावाना शुरू थई गया छे। લોકોને અવરજવરમાં હાલાકી પડી રહી છે અને કેટલાક વાહનો પાણીમાં અટવાઈ ગયા હતા અને તે પ્રમાણે લોકો તેમના વાહનો સાઈડ પર ફૂટપાથ પર પાર્ક કરીને હાલતા ઘરે જવાનું પ્રયત્ન કરી રહ્યા છે। અત્યારે હું તમને બતાવવા માંગીશ કે કેટલાક લોકો ઓફિસથી ઘરે જવા માટે નીકળ્યા હતા કે કંઈ ખરીદી કરવા માટે નીકળ્યા હતા, તો વરસાદ નડતા ગયો, દુકાનો આશરો લઈ વરસાદને થંભી જવાની રાહ જોઈ રહ્યા છે। અત્યારે અમે વાત કરીશું, સર તમે ક્યાં જવા આવ્યા છો અને તમે ક્યાં જવાના છો, તમને ક્યાં પાણી નડશે? હું દસી સુગરની પાસેથી રહું છું અને અત્યારે જઈ જાતા બધે સ્ટોરમાં ખરીદી કરવા આવેલો હતો, તો છેલ્લા એક કલાકથી વરસાદ હોવાથી એની રાહ જોઈ રહ્યો છું, કારણ કે મારે એક્ટિવા બંધ પડી જાય, ડર હોવાથી હું અહીંયાથી ઘરે જઈ શકતો નથી। તો લોકોમાં અત્યારે એક પ્રકારની ભીત છે કે તેઓ જો કે અહીંથી નીકળશે તો રસ્તામાં અટવાઈ જશે અને તેઓને ક્યાંક ને ક્યાંક તે લોકો ફસાઈ જશે અને ઘરે નહીં પહોંચી મળે। તે પ્રમાણે હું તમને દ્રશ્યો બતાવવા માંગીશ અત્યારે કે લોકો પોતાનું વ્હીકલ સાઈડમાં ઉભો રાખીને પોતે ચાલીને ઘરે જઈ રહ્યા છે, કેટલાક લોકોના વાહનો બંધ પડી ગયા છે। ન્યૂઝ 18 પર તમને લાઈવ દ્રશ્યો બતાવવા માંગીશ કે લોકોને કેવી રીતે હાલાકી પડી રહી।
तो अमदावादना विविध विस्तारों में वरसादी माहौल छवायो हतो, जेमां पंचवटी विस्तार में पण वरसादी माहौल ने कारणे पाणी भरायेली परिस्थिति जोवा मळी। अमदावादना पूर्व विस्तार में तो पाणी ज पाणी जोवा मळ्या हता, पश्चिम में पण वरसादी माहौल ने कारणे मोटा भागना विस्तारों में रस्ताओ पर पाणी फरी वळ्या। जे तस्वीरों अत्यारे टीवी स्क्रीन पर आप जोई रह्या छो ते छे अमदावादना पंचवटी विस्तार नी, के ज्यां भारे वरसादी पाणी भराई चुक्या हता। एकाएक खाबकेला भारे वरसाद ने कारणे आप जोई रह्या छो रस्ता पर जाने के केड़ समा पाणी भराई चुक्या होय ते प्रकारनी तस्वीरों सामे आवी रही छे। वाहन चालकों ने भारे हालाकी भोगवी पड़ी, लोकोना वाहनों पण पाणीनी अंदर बंद थई गया हता, जेना कारणे लोकोए वाहनों दोरीने लई जवानी फरज पड़ी हती। साथे ज भारे वरसाद ने कारणे अने ते पण समी सांजे खाबकेला वरसाद ने कारणे जे ऑफिस आवर्स माथी पतावीने जे लोको घरे जई रह्या हता वीकेंड्स मां, ते लोको माटे भारे मुसीबत सर्जाय। एक तरफ सांजनो समय कि जारे ट्राफिक पण वधारे मळतो होय छे, ते समय रस्ताओ पर भरायेला पाणी, ज्यां ठेर ठेर रस्ताओ पर मुख्य रस्ताओ पर पाणी भरायेला होवाने कारणे लोकोए अंदरना रस्तेथी जवानुं पसंद कर्युं, परंतु ते छतां चारे तरफ पाणीना कारणे लोकोने भारे हालाकीनो सामनो करवो पड्यो। અમદાવાદમાં વરસાદ વરસે અને પાણી ન ભરાય તેવું બને જ નહીં। આજે સાંજે જે પ્રકારે અમદાવાદની અંદર વરસાદ જોવા મળ્યો હતો, પરિણામે અનેક જગ્યાએ પાણી ભરાયેલા દ્રશ્યો જોવા મળ્યા હતા। આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે પંચવટી ચાર રસ્તા તરફના છે, જે પંચવટી ચાર રસ્તાથી લોગાર્ડન તરફ જવાનો રસ્તો છે ત્યાં આ પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા હતા। ખાસ કરીને જે રીતે મોડી સાંજે વરસાદ જોવા મળ્યો હતો ત્યારબાદ આ પ્રકારની પરિસ્થિતિ છે અમદાવાદમાં અનેક જગ્યાએ જોવા મળી હતી। જોકે સૌથી મહત્ત્વની બાબત તો એ છે કે અનેક વખત આ પ્રકારની પરિસ્થિતિ આ વિસ્તારની અંદર સર્જાય છે, કોર્પોરેશનનું ધ્યાન પણ દોરવામાં આવ્યું છે, પરંતુ કોઈ પણ પ્રકારની જે નિરાકરણ છે તે આવતું નથી। અને જ્યારે પણ સામાન્ય વરસાદ હોય તો પણ આ પ્રકારની પરિસ્થિતિ સર્જાય છે, પરિણામે જે વાહન ચાલકો છે તે ફસાય છે અને ટ્રાફિક જામના પણ દ્રશ્યો જોવા મળી રહ્યા છે। જે વરસાદ વરસ્યો હતો તે ભારે વરસાદ ન કહી શકાય, પરંતુ આ જે પ્રકારની સમસ્યા છે તે જોતા જાણે કે એવું લાગે કે અમદાવાદની અંદર જળબંબાકાર થઈ ગયું છે અને અમદાવાદની અંદર ધોધમાર વરસાદ વરસ્યો છે। કેમેરામેન હરીશ શર્મા સાથે ઋત્વિજ સોની, ન્યૂઝ 18 ગુજરાતી, અમદાવાદ। તો ફરી એકવાર વાત કરીએ અમદાવાદના પૂર્વ વિસ્તારની, તો અમદાવાદના પૂર્વ વિસ્તારમાં માધુપુરા તેમજ દિલ્હી દરવાજામાં પણ ધોધમાર વરસાદ ખાબક્યો હતો। અહીં જ્યારે ચાલુ દિવસ હોય છે ત્યારે મોટી સંખ્યામાં ટ્રાફિકની સમસ્યા સર્જાતી હોય છે, ત્યારે આજે જ્યારે શનિવારનો દિવસ હતો ત્યારે વરસાદી માહોલની વચ્ચે અહીં ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા, તો બજારોમાં પાણી ભરાઈ ગયાની સ્થિતિ પણ સામે આવી। તો અમરેલીના વડિયામાં અચાનક શરૂ થયો વરસાદ, અહીં પવન સાથે અચાનક વરસાદી માહોલ છવાયો, ક્ષણિકમાં વાતાવરણ પલટાયું અને વરસાદ શરૂ થયો। વરસાદને પગલે રસ્તા પર પાણી વહેતા થયા। તો રાજ્યમાં આગામી 24-48 કલાક હજુ પણ ભારે છે। કચ્છ અને ઉત્તર ગુજરાત ઉપરાંત સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લામાં વરસાદનું એલર્ટ અપાયું છે, સાથે જ દરિયાકાંઠે પવનની ગતિ પણ વધી શકે છે। બે દિવસથી મેઘરાજા ફરી રંગમાં આવ્યા છે, કેટલીક જગ્યાએ ધોધમાર તો કેટલીક જગ્યાએ મધ્યમ વરસાદ નોંધાયો। શનિવારે પણ રાજ્યના અનેક જિલ્લામાં મેઘમહેર થઈ। હવામાન વિભાગના દાવા પ્રમાણે હજુ બે દિવસ વરસાદી માહોલ યથાવત રહેશે, તેમાં ભારેથી લઈને અતિભારે વરસાદની સંભાવના છે। રવિવારે કચ્છ જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ છે, એટલે કે અહીં 4-8 ઇંચ જેટલો વરસાદ ખાબકી શકે છે, જ્યારે બનાસકાંઠા, સાબરકાંઠા, દ્વારકા, જામનગર, મોરબી, આણંદ, ભરૂચ, સુરત અને વલસાડમાં યલો એલર્ટ અપાયું છે, એટલે કે આ જિલ્લામાં ભારે વરસાદ પડી શકે છે। 25 જુલાઈએ 9 જિલ્લામાં ભારે વરસાદની સંભાવના છે, જેમાં કચ્છ, જામનગર, મોરબી, રાજકોટ ઉપરાંત ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા તથા મધ્ય ગુજરાતના ખેડા, પંચમહાલ અને દાહોદ જિલ્લાનો સમાવેશ થાય છે। વરસાદ ઉપરાંત 24 અને 25 જુલાઈએ સૌરાષ્ટ્રના દરિયા કિનારે 40-60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાવાની સંભાવના છે। આથી માછીમારોને પણ દરિયો ન ખેડવા સૂચના છે।
હેવી રેઇનફોલ દેખાય છે નોર્થ ગુજરાતને બહુ સારા ડિસ્ટ્રિક્ટમાં એક્સપેક્ટ આઈસુ હેવી એન્ડ સૌરાષ્ટ્ર કચ્છમાં એક્સપેક્ટ કરે બેસિકલી નોર્થન બેલ્ટમાં આપણા જ્યાદા હૈ બટ ઇવન સાઉથ ગુજરાતમાં દેખે વલસાડ નવસારીમાં ભી હેવી રેનફોલ એક્સપેક્ટ કરે કન્ટિન્યુઅસલી બહુ સારા સિનોપ્ટિક સિચ્યુએશન આપણી જે ઓફશોર ટ્રફ હૈ શેયર ઝોન હૈ એન્ડ બહુ સારા એક બાર લો પ્રેશર ભી બન કે એક બાર ડિપ્રેશન ભી બન કે બહાર ગયા હતા ડિપ્રેશન બનાયા હતા તો ઉસકે વજહ સે હમારા જો રેનફોલ એક્ટિવિટી જ્યાદા હતા ઇસ સાલ કમ્પેરેટિવ ટુ દો તીન સાલ ગુજરાત માટે વરસાદની દ્રષ્ટિએ જુલાઈ મહિનો જોરદાર રહ્યો છે. જોકે કેટલાક જિલ્લામાં અત્યંત ભારે વરસાદે તારાજી પણ સર્જી છે, પરંતુ મોટાભાગના વિસ્તારોમાં ખેતી અને સિંચાઈ માટે સારા વરસાદની અનુકૂળ સ્થિતિનું નિર્માણ થયું અને પીવાના પાણીની સમસ્યા પણ ઉકેલાઈ ગઈ. વિભુ પટેલ, ન્યૂઝ 18 ગુજરાતી, અમદાવાદ. અને હવે જોઈએ અને સમાચાર, વાત કરીએ નશામાં નેતાજીની. છોટાઉદેપુર જિલ્લા ભાજપના પ્રમુખ રશ્મિકાંત વસાવા નશામાં ધૂત હોવાનો એક વિડીયો રાજ્યભરમાં ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. જાહેર કાર્યક્રમમાં રાજ્યમંત્રીની ઉપસ્થિતિમાં જ રશ્મિકાંત વસાવા લથડિયા ખાતા દેખાયા. તેમની હરકતો જોયા બાદ તેઓ કોઈ કેફી દ્રવ્યનો નશો કરીને જાહેર કાર્યક્રમમાં આવ્યા હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. નેતાજી નશામાં એટલા ધૂત જણાયા કે ન તો તેમને ચાલવાનું ભાન હતું કે ન બેસવાનું કે ન વર્તનનું. તેઓ સ્ટેજ પર તો બેશુદ્ધ અવસ્થામાં હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ચાલતી વખતે જાણે કે તેઓ વિચારતા હતા ઉત્તર અને પગ દક્ષિણમાં પડતો હતો. સ્ટેજ પર સ્થાન ગ્રહણ કરતી વખતે તો સાથી નેતાઓએ ટેકો આપ્યો ત્યારે તેમના શરીરની સરકાર ટકી અને મહાશય મુકામ સુધી પહોંચ્યા. તો આપ જોઈ રહ્યા છો કે કઈ રીતે નશામાં ધૂત દેખાઈ રહ્યા છે નેતાજી. તે પણ એક કાર્યક્રમમાં આમંત્રિત હતા અને તેમની સ્થિતિ જોઈને અંદાજો લગાવી શકાય તેમ છે કે તેઓ કોઈ પણ રીતે પોતાની જાતને સંભાળી શકે તેમ નહોતા. કાર્યક્રમમાં મહિલાઓ પણ તેમની સામે સાથે ચાલી રહી છે. આ મહિલાઓને સલામ, કારણ કે તેમની સાથે લગોલગ ચાલી રહી છે અને તે લથડિયા ખાતા ગમે તે જગ્યાએ પડી જાય છે અને તેમના સાથી જે કાર્યકર્તાઓ છે તે તેમને સંભાળે છે. નેતાજી એટલા તો નશામાં ધૂત હતા કે પોતાની જાતને તો ન જ સંભાળી શક્યા, પરંતુ જ્યાં ત્યાં પડતા નાખતા દેખાયા. મહામુસીબતે તેઓ સ્ટેજ પર તો આવી ગયા, પરંતુ સ્ટેજ પર ખુરશીમાં પણ તેઓ વ્યવસ્થિત રીતે બેસી નહોતા શકતા. તેઓ આંખો પણ નહોતા ખોલી શકતા અને આમથી તેમ લથડિયા જ ખાઈ રહ્યા હતા. સવાલ એ છે કે આ પ્રકારે એક કાર્યક્રમમાં જ્યાં રાજ્યમાં નશાબંધી હોય અને ત્યાં આ પ્રકારે નશામાં ધૂત નેતાજી જ દેખાય તે કેવી રીતે ચલાવી લેવાય. આ અંગે નેતાજી સાથે વાતચીત કરવાનો અને તેમની સાથે આ બાબતે સ્પષ્ટતા કરાવવાનો પ્રયત્ન અમે કર્યો અને તે માટે અમે લગાતાર તેમનો ફોન દ્વારા કોન્ટેક્ટ કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ નેતાજી ફોન નથી ઉપાડી રહ્યા. કદાચ તેઓ કારણ વિચારી રહ્યા હશે કે આખરે હું કારણ શું આપીશ કે હું કેમ લથડિયા ખાઈ રહ્યો હતો, કે પછી બની શકે કે નેતાજી એટલી હદે નશો કરી લીધો હતો કે રાત પડતા સુધીમાં પણ તેમનો નશો ઉતર્યો નથી. સવારે તો કાર્યક્રમ હતો એટલે તેમણે દેખાડો કરવા માટે હાજર રહેવું પડ્યું, પરંતુ ત્યારબાદ બની શકે કે તેઓ ફોન એટલા માટે પણ નથી ઉપાડી રહ્યા કે હજુ પણ નશામાં ધૂત છે આ નેતાજી. કારણ જે પણ હોય, પરંતુ નેતાજી આનો જવાબ આપવો જોઈએ કે આખરે તેઓ આ રીતે નશાની હાલતમાં લથડિયા ખાતા ખાતા કાર્યક્રમમાં કઈ રીતે પહોંચી ગયા. જ્યારે તમે એક નેતા હો અને પ્રજાની રક્ષા કરવા માટેના સોગંદ લેતા હોય અને તે પ્રકારે તમારું જે વર્તન હોય તે પણ હોવું જોઈએ, પરંતુ આ પ્રકારે નેતાજી પોતાનું ભાન ભૂલીને જાહેર કાર્યક્રમમાં કઈ રીતે નશામાં ધૂત દેખાઈ રહ્યા છે તે સવાલ ઊભા કરી રહ્યા છે. તેઓને કદાચ આ કાર્યક્રમમાં હાજર નહીં પણ રહેવું હોય, પરંતુ નેતાજી બની શકે કે ઓવર કોન્ફિડન્ટ હોય, તેમને એમ હોય કે કોને ખબર પડવાની છે. પરંતુ કેમેરાની આ નજરથી નેતાજી બચી ન શક્યા. ન તેમને ચાલવાના હોશ છે, ન તેમને બેસવાના હોશ છે, ન તેમને બોલવાના હોશ છે. આટલું તો ઠીક, પરંતુ જે દ્રશ્યો સામે આવી રહ્યા છે તેમાં જોઈ શકાય છે સ્પષ્ટપણે કે તેઓ આંખો પણ નથી ખોલી શકતા. જી હા, એક તરફ ત્રણ દ્રશ્યો આપને બતાવી રહ્યા છીએ, જ્યાં સૌથી પહેલાં તો જ્યારે તેઓ કાર્યક્રમમાં હાજરી આપવા માટે જઈ રહ્યા હતા ત્યારે ચાલવાના તેમને હોશ નહોતા. ત્યારબાદ સ્ટેજ પર તેમને પકડીને લઈ જવા પડ્યા અને સ્ટેજ પર તેઓએ આરામ ફરમાવ્યો. અમદાવાદ શહેરમાં વરસાદ બાદ સતત રોગચાળામાં વધારો થતો જોવા મળી રહ્યો છે. સિવિલ હોસ્પિટલમાં પાણીજન્ય રોગચાળાને લઈને દર્દીઓની સંખ્યામાં પણ વધારો થયો છે.
ઘેર ઘેર માંદગીના ખાટલા અને પાણીજન્ય તેમજ મચ્છરજન્ય રોગોનો કહેર। જ્યાં એક તરફ વરસાદે કહેર મચાવ્યો ત્યાં બીજી તરફ વરસાદ બાદની પરિસ્થિતિ ભોગવી રહ્યા છે લોકો। ડબલ સીઝનના કારણે તાવ શરદીના કેસોમાં વધારો થયો છે તો અન્ય દર્દીઓમાં પણ વધારો થયો છે। હાલ પાણીજન્ય રોગ જેવા કે હિપેટાઇટિસ, જેરી મેલેરિયા સહિતના કેસમાં વધારો થયો છે। સાથે જ વાતાવરણમાં પલટો આવતા એલર્જીક દર્દીઓની સંખ્યામાં પણ વધારો જોવા મળી રહ્યો છે, જેને લઈને અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યામાં વધારો જોવા મળી રહ્યો છે। હાલ સિવિલમાં નોંધાયેલા રોગચાળાના કેસોની સંખ્યા જોઈએ તો હિપેટાઇટિસ 140, ઝેરી મેલેરિયાના 8, સાદા મેલેરિયાના 15, ચિકનગુનિયાના 9 કેસ નોંધાયા છે। ત્યારે હાલ ભારે વરસાદી માહોલ બાદ રોગચાળો વધતા સિવિલ તંત્ર દોડતું થયું છે। ગયા મહિનાની કમ્પેરમાં જોઈએ ને તો 179 કેસ હતા, અત્યારે આ 23 દિવસમાં 140 દર્દીઓ હિપેટાઇટિસથી પ્રેઝન્ટ થયા છે। મલેરિયાના કેસીસ ધીરે ધીરે વધી રહ્યા છે, ચિકનગુનિયાના કેસીસ પણ હવે નોંધાવા લાગ્યા છે, અને ડાયરિયા વોમિટિંગ જે પહેલાં હતું એ હવે ઓછું થઈ રહ્યું છે, એટલે કે હવે આ સિઝનલ રોગ તરફ આપણે જઈ રહ્યા છીએ, એટલે આપણે સૌએ ચોખ્ખાઈ રાખવાની અને ચોખ્ખાઈ રાખીશું। બોટાદમાં સરકારી ડોક્ટરની અછતને લઈને ગામડાની ગરીબ પ્રજાને પડી રહી છે પારાવાર મુશ્કેલી, જેને લઈને તેઓને ખાનગી દવાખાનાના ખાવા પડી રહ્યા છે ધક્કા। વચ્ચેની એકમાત્ર સરકારી હોસ્પિટલ એટલે સોનાવાલા હોસ્પિટલ, જેમાં છે ડોક્ટર્સની અછત। ગામડાઓના ગરીબ પરિવારના લોકો અહીં આશા સાથે આવે તો છે, પરંતુ ડોક્ટર ના હોવાના લીધે તેઓને કાં તો ભાવનગર, રાજકોટ અથવા તો અમદાવાદ સરકારી હોસ્પિટલમાં સારવાર માટે જવું પડે છે અથવા ખાનગી હોસ્પિટલની મોંઘીદાર ફી ભરવી પડે છે। ડોક્ટરોની અંદર અત્યારે વર્ગ 1ની જગ્યાઓ છે, એમાંથી ફિઝિશિયન, સર્જન, ગાયનેક અને પીડિયાટ્રિશિયનની જગ્યાઓ ખાલી છે। એની ઉપર અત્યારે સીએમ સેતુની સેવા લેવામાં આવે છે, સરકાર તરફથી ઓર્ડર થાય છે પણ અહીંયા હાજર થતા નથી। ડોક્ટરો સેવા આપવા આવે છે, અમુક જે સર્જન એ અમુક વાર જ મળે છે, બાકીના દિવસે જ્યારે ઇમરજન્સી હોય કે એવું કોઈ ઇમરજન્સી ઈજા પહોંચી હોય, માથામાં ઈજા પહોંચી હોય કે કોઈ પણ પ્રકારની તાત્કાલિક સારવાર સુધી એ અમને મળતી નથી। શહેરની સરકારી સોનાવાલા હોસ્પિટલમાં છેલ્લા ઘણા સમયથી કાયમી મહેકમ મુજબ ડોક્ટરની વ્યવસ્થા નથી, જ્યારે અહીંયા સીએમ સેતુ અંતર્ગત રોજ 2 કલાક ખાનગી હોસ્પિટલમાં 3 ડોક્ટર સારવાર આપવા આવે છે, પરંતુ ડોક્ટરની ફરજના બાદના કલાકોમાં આવતા ગરીબ દર્દીઓનું શું તે સવાલ છે। ત્યારે આ મામલે હાલ તંત્ર કોઈ પગલાં લે તેવી રાહ જોવાઈ રહી છે। પ્રકાશ સોલંકી, ન્યૂઝ 18 ગુજરાતી, બોટાદ। ગીર સોમનાથ જિલ્લાના તાલાલાના ધારાસભ્યની નેશનલ હાઈવે ઓથોરિટીની રજૂઆત। સોમનાથ ભાવનગર નેશનલ હાઈવેની બિસ્માર હાલતને લઈને રજૂઆત કરાઈ, જેમાં બિસ્માર રોડ પર ટ્રાફિક જામ અને ખરાબ રસ્તાને લઈ લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે। અહીં 5 વર્ષમાં રસ્તાની હાલત ન સુધરતા ધારાસભ્ય ભગવાન બારડ રોષે ભરાયા, કહ્યું લોકો અમને ફરિયાદ કરી રહ્યા છે। લોભામણી જાહેરાતો અને સારી ક્વોલિટીના ફોટા વેબસાઇટ પર અપલોડ કરી હલકી ગુણવત્તાનો સામાન ડિલિવરી કરતા હોવાનો કિસ્સો સુરતના પૂણા વિસ્તારમાંથી સામે આવ્યો। મોબાઇલમાં એક ક્લિકથી ઓનલાઈન ખરીદતા જરા ચેતી જજો, સારા સારા ફોટા અને લોભામણી જાહેરાતો તમારું ખિસ્સું ખાલી કરી નાખશે। તમારા લોભનો લાભ લેવા લેભાગુ તત્વો તૈયાર બેઠા છે। આવા લોકો પોતાની વેબસાઇટ પર સારી ક્વોલિટીના ફોટો અપલોડ કરે છે અને તેની કિંમત માર્કેટ ભાવથી ખૂબ ઓછી રાખે છે। વેબ અરાઇવલ નામની વેબસાઇટ પર સુધાકર શર્મા નામના વ્યક્તિએ ફોટા જોઈ 500 ગ્રામ વજનની કાંજીવરમની સાડી ઓર્ડર કરી, જેની કિંમત 799 હતી। જોકે પાર્સલ આવ્યા બાદ તેમણે માલુમ પડ્યું કે જે સાડી ઓર્ડર કરી છે તેના બદલે હલકી ગુણવત્તાની સાડી મળી। જેમ ટેક્સટાઇલ માર્કેટનું આખા ઇન્ડિયામાં એક મોટું હબ તરીકે ઉપજી આવ્યું છે અને તેઓનું નામ મલિન કરતા હોય તો સુરત ખાતે ફોસ્ટા નામનું જે એસોસિએશન છે તે પણ આવા અનેક આવા જે વેબસાઇટો હોય ને ઠગ ટોળકી છે તેની તપાસમાં હોય। ફોસ્ટાના જે વાઇસ પ્રેસિડેન્ટ છે તેઓ ખુદ સામે ચાલીને આની ફરિયાદ આપવા આવેલ, તે હકીકત પૂણા પોલીસ સ્ટેશન ખાતે FIR સ્વરૂપે કન્વર્ટ કરવામાં આવેલ છે।
છેતરાયેલા સુધાકરે અરજી કરી ત્યારે આર્થિક ગુના નિવારણ શાખા ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ઉદય પટેલની ધરપકડ કરી પૂછપરછ કરતા ખુલાસો થયો હતો. આરોપી વેપારી 4 મહિનાથી આ વ્યવસાય કરે છે અને લોકોને છેતરે છે. બ્યુરો રિપોર્ટ, ન્યૂઝ 18 ગુજરાતી. તો આ સાથે જ ગુજરાત પ્રાઇમ ટાઈમ.